ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, નવી રેસીપી, નવી વાતો, નવી ટિપ્સ. ફ્રેન્ડ્સ, જુઓ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું છે કે નહીં? ફ્રેન્ડ્સ, આ ઘરના જ ઇન્ગ્રેડિયન્ટ્સની અને દિવાળીના જ નાસ્તામાંથી ફટાફટ બની જાય એવી આ રેસીપી છે. અને એમાં તમારે ગેસ પણ ચાલુ નહીં કરવો પડે. અને તમે જો આવું ગેસને ખવડાવશો ને તમને તો મોજ પડી જશે. અને ફ્રેન્ડ્સ, આપણે પણ મન થાય તો બનાવીને ખાઈ શકાય એવી રેસીપી છે. તો એના માટે મેં મઠિયા અને ફાફડા બંને લીધું છે. કાં તો તમે મઠિયા એકલા પણ લઈ શકો, ફાફડા એકલા પણ લઈ શકો, પણ આ બંને મિક્સ કર્યું છે, સરસ લાગે છે. બસ, તો આવી રીતે મેં એને ડીશમાં ગોઠવી દીધું છે. હવે એ સહેજ ભૂક્કો કરવાનો, બહુ એકદમ નહીં. હવે એની પર થોડું તેલ સ્પ્રિંકલ કરવાનું. એનાથી શું થશે કે મસાલા અને આ ચટણી છે ને બરોબર ઉપર ચોંટી જશે. આ ડ્રાય ગ્રીન ચટણી છે. થોડો ચાટ મસાલો મેં સ્પ્રિંકલ કરી દીધો છે. આ ચાટ મસાલો સ્પ્રિંકલ કર્યો. હવે એની સાથે હું મમરા ઉપર ભભરાવી દેવાના છે, એટલે મમરા મૂકી દીધા. પછી આ કાકડી આપણે પહેલાં જે ભીની વસ્તુ છે ને ઉપર મૂકવાના છે, એટલે પહેલાં મેં મમરા મૂક્યા. હવે એની ઉપર આપણે આ ટામેટાં સમારેલા મૂક્યા છે. હવે એની ઉપર એક નાનું અડધું કેપ્સિકમ મેં આવું ઝીણું સમારીને નાખ્યું હતું. બસ, એ નાખ્યા પછી હવે હું એને ફરસાણ ઉપર ભભરાવી દેવાનું છે. તમારે ફરસાણ સિવાય બીજું કંઈ નાખવું હોય તો પણ ફરસાણ સારું લાગે, એટલે ફરસાણ ભભરાવી દેવાનું છે. એની સાથે મેં આ મઠિયાની સેવની રેસીપી તમારી સાથે શેર કરી હતી. તો આ મઠિયાની સેવ છે. તમારી પાસે ના હોય તો તમે ઝીણી સેવ અને લીંબુ મરીની કે કોઈ પણ સેવ તમે મૂકી શકો. બસ, હવે જો આ એકદમ લેયર ડ્રાયનું થઈ ગયું ને, હવે તમે ચટણી નાખશો ને તો તમારા મઠિયા ફાફડા જલ્દી સોગી નહીં થઈ જાય. એટલે આપણે પહેલાં એ ટ્રીક અપનાવવાની છે. એની ઉપર થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરવાનો છે. હવે એની ઉપર છે ને આ આપણે ફાફડાનો જે મસાલો હોય ને, મરચું અને સંચળનો, એ છે, એ થોડો ભભરાયો. હવે એની ઉપર આ લીલી ડુંગળી ભભરાવી દીધી છે. બસ, જો તમને આવું સિમ્પલ ખાવાનું ગમે તો આ રેડી છે. પણ જો કોઈ તમારે બાળકોને ખવડાવવું હોય અને આવું ના ખાતા હોય તો એના માટે એક ઓપ્શન બીજો પણ છે કે એની ઉપર તમારે ચીઝ છીણીને નાખી દેવાનું. આ સાદું થયું. હવે આપણે ચીઝવાળા બનાવીએ તો ચીઝવાળા પણ જોઈને એકદમ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, ખાવાનું મન થઈ જાય એવા. બસ, જો આ ચીઝ ભભરાવી દીધું. એની ઉપર હવે આપણે આ થોડી ગળી જે આપણી ગોળ આંબલીની ચટણી છે એ મેં મૂકી દીધી છે. અને જો તમે ચીઝ ના નાખવાના હોય ને તો તમારે પેલા ઉપર જ ગોળ આંબલીની ચટણી રેડી દેવાની ને ધાણા સ્પ્રિંકલ કરી અને સર્વ કરવાનું. ફ્રેન્ડ્સ, જુઓ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ બને છે ને. તો તમે ક્યારેક આ રીતે પણ ટ્રાય કરજો, તમને ખાવાના ગમશે ફ્રેન્ડ્સ. અને તમને એવું થશે કે આ ખાતા કેવી રીતે ફાવે. તમે મસાલા પાપડ હોટલમાં ખાવજો ને, ખીચિયા પાપડ ખાવજો ને, જો એ ખાતા ફાવે ને તો આ પણ ખાતા ફાવશે. ફ્રેન્ડ્સ, તો તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.